Oh no! Hey, hey. મારું બેટું અને ચેડે પડી એવું લાગે છે લે છૂટી લે ભાઈ છૂટ્યું અહીં નહીં આવ્યું ગોટીજી તમે શું થયું લે ભાઈ શું થયું છે તો કે પેલા હું શું વાત કરું ચાલ ઉડીને આવ્યું ચાલ ઉડીને આવ્યું એ રિયલ ભૂત છે લે ઉવી ભૂત છે લે ભૂત મેં તો ગોજી ખેંચી લીધી હું તો ટોટ મેલ્યું મને ઘરમાં કાઢી મેલ્યું હતું મેં તો આમ ઊંઘી રહેલું કાટલું ઊંચું કરી દીધું લે હું ખખડતો તો મારું બેઠું ઉવી મમ્મી જો કુદરત મમ્મી હેલો હેલો જાગો લે જાગુ તમારો પૂર્વજ આવે જૈન મેં જ્ઞાન ગુજારા છે જૈન મેં જ્ઞાન ગુજારા છે કુછ કોણ છું પણ દામાં મારતી બધી બાજુ મત કહી તારી બાપા રે રાત કોઈ અંધારી શકીને તાની હટાયા શું આવી ગયું એની પછી તો બાપા રે અંદર જખી રહ્યા પૂર્વે જા કોણ છે પૂર્વે
તારી અત્યારે તોય પૂરો જાય ભાવ તો આવે 5 વર્ષ થઈ ગયા તમે બીડી નહીં ગાલી મને લો પછી મને શી ખબર બે તો બીજી પીવા હું થાય ખબર પડ્યું બીડી લો અને મને ગમે તું બીડી અરે તારી અરે આટા કયા દુકાન આગળ ઉગાડ્યું હોય છે તો બીડી લાયાલો બાપા રે જીવતા તો મને બીડી નહીં ઓલી પણ હવે તો હાલ લે અરે પણ મારા જોડે અત્યારે નહીં કહીશું પૈસો નહીં બાજુ રૂપિયો નહીં લે પતો અત્યારે ભેગું કરીને તારી હાહરી વાળા જવું તું લ્યા તું એવું આજુબાજુ કશું નહીં હતો તાની તમે પણ કોઈ જોઈ નહીં મોટા માથારા પેલો દિલવાળી ખબર નહીં પડતી બહુ ધરીને બેઠો મોટા માથા હતો અહીં લાગી દીધો ચમ તે ભાઈ એ તારો ભેગો થાય ને લે એ તો મને ખબર તું ગમે તો કર બીડી કર મારી લાવી અરે પુની ઊંચો અહીં અત્યારે બીડી લાવું દુકાન તો ઉઘાડી નહીં હોતી તાની એ બી દુકાન તો અત્યારે ના ઉગાડી હોતી એ ભલુજી તારે નાહી જવાનો મોકો છે તાની દુકાન ઉઘાડી છે એમ કઈ નાહી જતું હોય તમે છે ને પૂર્વ છો ને તું શું કહું છું તમને તમે છે ને તમે બેહી હું આવ્યો બાપાજી ઉભો રહો હું બીજી લઈને આવ્યો ઉભો રહો યાર તમે નહીં જોતા તાને શું જોવા રહો પેલો ખાટલામાં આવીને બેસી જતું બોલો એ બાપાને આ જોડાયેલો મંજીરા વગાડે પણ શું હતું એ મને ખબર નહીં ધાબળો વળીને બેઠું હતું એ પણ મારે ગયા છે ને હા મારે ખાટલામાં આવીને બેસી ગયો તાને પાછું બીડી માગતું મારો તો અંગૂઠો ચાલીને ખેંચ્યો અને ફરી પાછું મોઢું ખોલી ગયો અને મેં જ્યારે ખોલીને જોઈ લે ત્યાં તો સાલ ઓઢી ગોદરું ઓઢીને બેસી દીધું હું તો લાખો એટલું કેવું પૂર્વજ એવું કહેતો પૂર્વજ એવું કે હું તો કશું વાપરવા નહીં પૂર્વે થાય કશું મને તો પાછું ઘરનું ખબર છે કેવી બીક લાગે મને તો હું તો ખેતર એકલો પરિવાર હતો હું કહી દઉં તો મને એવું નહીં દિલીપજી અને થયું શું કે ભાઈ તમને બીડી માગતો હતો તાની તમે તો એવું કીધું મકું તો દુકાન એ બીડી લઈને આવું તાની એ તો ભાઈ જીવનો જોખમ જારી છે ને મકું દુકાને બીડી લઈને આવું એમ કઈ નાચ્યો એટલે ઉઠો જોયું નહીં કશું આ તો તમને ના જોયું એમ હા હેડો આપણે જઈએ તો હેડો આપણે જેમ મથુજી ક્યાં જવું પછી એવું લાગે જો આપણા ઘરોની એકલા મોટા રહ્યા છે એમને ખબર પડે આ હારું શું રહ્યા હે હેડો આપણે મથુજી કોરા જઈ જાય બરોબર હેડો ઉતર નેચે ઉતર કેરીઓ ની હાલત બગાડી નાખી અમારી ઊંઘ બગાડી નાખી એ કશું ને અને તમારે કેરીઓ બગડી જાય એટલે એવું કરવાનું વાત કરો તમે બકોડા આ બધા જ મારું અરે મઠુજી અહીં આવે ઉતાર મારું ધોતી બોતી બધું બગાડી નાખ્યું ઉડા એટલે ભાઈ અમારી તો ભલુજી ભલુજી એવું થાય છે ને પ્રોબ્લેમ ભાઈ ભરી ગાલો અને હું શું કહું એમ મારી કેરો ની બધા પતંગ ફેરી નાખી અને હપ્તા તેમ આવો થઈ તો વાત એવી શું તો કરીએ વાત ફર્યા રહો ભલુજી તમે કો પેલા તમે મને તો બોલ્યાનો હા નહીં રહ્યો લે તમે બેસી લો બરોબર તમે ઓફિસ જાઓ તમે ઓફિસ જવાય ને જેવું બેઠું તું ખાટલામાં બેઠું તું મેં ના હોય બોલી લાગે હે નહીં તું બાબા ભવિષ્ય હોય લે ઉતરો લે હું નહીં બેસી રહી આગળ
લે ભોલુજી બહુ ભોલુજી આયુ પેલા ભોલુજી હલવાઈ જાય જાઓ કાલ લાવો અહીં આપડા ઘેર ના આવે કશું બરાબર એટલે આવો તાપો એવું કરો લો કોઈ આવતું હશે મને વાત કરવાની. સારું તમે જેમ દૂધ મિલે હું શું કહું તમે જેવા રાડો પાડતા પેલું આવ્યું એટલે તમે તમારી જ વાતો કરશો ઉભા રહો પેલા. શાંતિ હા હાલેલો તમે બધા બરાબર હું તો અભી કુમાર પહોંચી જત લે. બરાબર બે હું પાણી પાણી ના ના હું આવું તમારી જોડે. હા પાણી લીધો ગફુરજી ઓરમાં મોટા ભાઈ તો આવી જઈ લે ઓરમાં નહીં રહેવું લે. અમારે એવું નહીં જતું રહેવાનું મને તો એટલી બધી બીકર પ્યાઈ ગઈ છે ને. હાલો આ દેવજીન ભર્યા જો દેવજીન બહુ તમે બીવો મને જાલે જ પર કરો આગે એવું બીક આગે એવું તો તું હારું એ તો કશું દાદો બોલે યાર. એટલે મારું તો જીવ જતો રહ્યો એટલે આ બીક. એટલે મારા ઘરમાં કશું ના આવ્યો મેં પાણી ભરતા જોયું હે ના હોય મારા ઘરમાં બોલુજી પાણી પીધું તું. તમે અડધું મારું નામ તો મારા ઘરમાં કશું ના મળે બેહો કશું ના હોય મારા ઘરમાં કશું ના હોય તમે બેહો બોલુજી બૂમ પાડી આવ્યું. બેહો તમારે જો વ્યવહાર બધું બીક લાગતી હોય ને તો આપણે ધ્યાન મૂકી દઈશું બરાબર બોલુજી બેહો મને હલકી રીતે તમે વાત કરતા નહીં ભાઈ તમે આ ઉપર ચડી બેહો લાયના કર મારે નહીં બોલુજી ખગડે કશું ખગડે કશું ખખતું નહીં તમે શાંતિ રાખો મને ખબર પડી ગઈ છે કે તમે ચમ બીવો એમ બરાબર કઈ રીતે શાંતિ રાખીએ યાર અમારું દિલ તો ધડક ધડક થાય છે યાર. હું પૂછી જોઉં બરાબર તમે બીશો નહીં ભાઈ તું ચમ અમને હેરાન કરાવો બીડે વાળા બીડે તમે કોણ હો તમને નહીં ખબર તમે કોને બેહાડ્યો તો એટલે આવા બીગા હે એટલે પૂછ્યું મેં તો બીડી જો બીડી હું શું કહું દીદી તમા આ તો બીડી માં તમા ગરમ કોઈ પૂર્વજ બેહારેલો હે મને યાદ નહીં હારું હારી રીતે મને યાદ છે બોલને પડી જાય જેવો શું કરો ચાલો ગબ્બર રૂપડવા બિયાડેલા બીબો એક છે રૂપડવા તો મેં આલેલું ગબ્બરડવા નતું આલ્યું લે એ નહીં ગબ્બર દુહા નહીં દુહા દુરા દુહા બેહાડેલા હે ઓવે કે છે એટલે હે ને બીડી આપો છો કે પછી તમારો જીવ લો આલશે ભાઈ શાંતિ રાખ હું શું કહું ખબરો તમે આ તો જે કદાચ 2-5 વર્ષથી તમે એને હાલ્યું નહીં હોય ને એટલા માટે આ બીડી હાથર તમને આવું કરાયા બરાબર તિયોરી કઈ દેવ દિવાળી કઈ પણ બળીને સાંભળ્યું શું કહે કે દિવાળી ગતી રહી દિવાળી ગતી રહી કાળી 14 ગતી રહી બરાબર તો તમારા પૂર્વજ ને તમે કશું હાલ્યું નવા દાડા ખબર જ નહીં કશું તમને ખબર પડે અમે તો કશું આ વાતમાં જોનતા જ નહીં પણ તમે કહો બરાબર કે ગબ્બર ડોહા રૂપા ડોહાના ડોહા દાદા રૂપા આયા પેલા ધુરા ડોહા એટલું જોન હે બરાબર તો તમારે એટલું ખબર ના કે અમને આટલું હાલીએ છીએ એમ પહેલે જોન તો હોય ને થોડી ઘણી પેલા આવતા હતા પણ હવે નહીં આવતા આવું તો તમારે હાલવું ના જોયા નાવા દાડામાં એટલે પણ એમને અમે આ બીડી હાલીએ માગે હાલીએ તો બંધ થઈ જાય તો બંધ આ તો શું કહેવાય શું ખબર તો નહીં તમે
બીડી લાવો બીડી લાવો. અને પણ અમારા બી તો કોઈ બીડી પીતો નહીં. એટલે પીતાના પર લાઈન તો મેલાય જ ને મેલાય. જે હું તો પણ પીતો જ નહીં તો માચીને પડ્યું થઈને દાડા. હા તમે એમ તો ખોજ કરી લો કે બીડી આવશે કમ મટાડી દેશે ને આ બધું કે. એટલે મટવાળું નહીં, આ તો બીડી આલો એટલે તમે જતા રહે. સાક્ષાત આવે એવું બા? એટલે તમે બીડી આલો ને એટલે હરગાઈને મેલ લેવાની આપણે. જો તમે તમારા પૂર્વજ જો બેહાડ્યા હોય ને તો જ બીડી તમે મેલ દો હરગાઈને, હે એટલે પછી તમને હેરાન ના કરે. મોટુજી જો આપણે બધા હે ને આપણે ઠેકોને જઈએ અને બીડી મેલ દઈએ એટલે આપણે બીવડાવશે નહીં. મૂર્ખા હતા કઈ બીડી લાવી કાલ હવા માલે શું કોઈ જુદો એટલે આ પેલા શિવા કાકા તો ઊંઘી રહ્યા ને કહેતા એમની તો ઘેર પડી ગઈ ઘેર પડી ગઈ લે. તે પેલા બોલતો નહીં આયો યાર ને લઈએ ના ના આપણે તો જો પેલા શિવા કાકા કરા એમની જોડે બીડી લે ને આપણે પેલા બધું કરી આવીએ બરોબર હે. જો અમુક પૂર્વજમાં આવું હોય, જો પૂર્વજ શું હોય કે અમુક પૂર્વજ બીડી પીતો હોય, અમુક પાછું દારૂ પીતો હોય, પૂર્વજમાં એવું હોય. પણ ઢેબરાય ખાય તો આજે તમે ઢેબરો હાલતા નહીં હોય એટલે. બાપા આ તો દેવ કરતા ખતરનાક હે પૂર્વે તો. હા એટલે તમે ગમે ત્યારે જો બીડીની સગવડ કરો હા બરાબર તો એ હેરાન નહીં. એક બીડી મેળવાની એક જોડી મેળવાની એક જ બીડી મેળવાની. એક જ બીડી મેળવાની કશું વાંધો બીડી નહીં. મેલો. પણ જો બીડી મેલો કે પિસ્તોલ મેલો બરાબર. ના તો ફોટ કરો અને પાછળ આવીને બીડી કે સિગરેટ માંગે નહીં તમે તું ખોટ કરો વેલા યાર. એ બીડી હાલશે ચાલશે ફરી પિસ્તોલ હાલે પિસ્તોલ. બસ. હા બસ વાંધો નહીં બિસ્ટોલ પીવે છે બિસ્ટોલ આલીશો અને એક જ ફરી હેરાન કરો ફરી આવું હેરાન ના કરે. પણ વર્ષે વર્ષે તમારે પિસ્તોલ હાલ દેવાની બરાબર. હું વર્ષે વર્ષે આલીશું એનો વાંધો નહીં. આ તો કોક કાજુ કઠણ વાળો ના હોય તો મરી જાય બેચારો. હે પણ એ તો તમારે જ ભૂલ લેવું. આવું પણ ભૂલ તો લેવું છું મોણા હાથ કરે ને કે હે મોણા હાથ ભૂલ કરે ને કોઈ ભૂલ કરે હવે પૂર્વે હોય કે આવું હેરાન કરવાનું ના હોય યાર. જો આમાં શું હોય કે પૂર્વજ થાય ને કેવું હોય કે અમુક સમય આનું આયુષ પૂરું થાય ને હા. હે એટલે એ ના રહે. પણ તમે જોડકીને એનું આયુષ સમાપ્ત ના થાય ને તોડકીને તમારે જો વસ્તુ માંગે એવું આમાં તમે વરસ એમનું આયુષ પૂરું થાય ને હા. એટલે એ જતા રહે એ તમને હેરાનગતિ ના કરે ફરી. એવું ને? એટલે તમે એનું બિસ્ટોલ આલ દેજો એ બધી વાત મેલો બરાબર. લે આપણે હે ને હવામાં પહેલા હે ને આપણે બિસ્ટોલ બધા ભેગા થાય બરોબર બરાબર છે. બે હાથ જોડી પાછું ત્રીજું માથું નમાય પૂરે તો આપણે કહી દઈએ કે આ ફરી અમને કોઈ હેરાન ના કરશે બરાબર છે. અને વર્ષે વર્ષે કઈ જે તારું તત્વ છે અમે હાલ દઈશું બરાબર. બરાબર છે તો અમે તો આગળ કાલ હવા માથું ટેકવા દઈશું ને એટલે કહી દઈશું બરાબર? તમને બોલાવી દઈશું. હા સારો મસુજી તમે નીકળી આવો હો. હારું હારું હા, જય હા શાંતિ જજો હા. હવે બીતો બીતા નહીં બહુ પછી લાગવો જ લાગેલો કાકા તો તમારા પૂરે બેઠા પછી લાગીને લેવું જ જાઓ કહી દો કે હવામ તમને હાલ દઈશું એવું. હવા તમને પહેલા કાલ દઈશું અત્યારે હેરાન ના કરતા હો અમને જવા દો પૈસા. રસ્તામાં હેરાન ના કરતા હો કે જય માતાજી હો. હા હા જય માતાજી હો. જય માતાજી. જય માતાજી. ઓ બાપા એવું નહીં ભાઈ બીડી પીતો તું માર જીવ સુકાયો કર્યો ગમે તું સમજાઈ દીધું કે બીડી પીતો માજી જે પડ્યા પણ તમે હવામ બધા ભેગા થઈને હાલ દેજો ને હા.